બસ હવે થઈ ગઈ ને સાહેબ. હા થઈ ગયો પૂરું. હાઈસ બાપા. જો તો અત્યારે ક્યાં દુખે છે? અત્યારે કમર તો આમાં ઓકે થયું. આમાં ક્યાં અત્યારે થાય. સારું છે સરસ. અત્યારે સારું પછી જોઈ જાય છે. ના પછી નહીં લે એમ કે સારું જ છે ને એમ. એક વખત આવશે ને ત્યારે રેડી થઈ જશે. બસ કેમ આમ ઝઘડાઈ જાય છે? એવું કઈ કામ જ નથી કરતા. ના ના પેલા બહુ કરી લીધું. દબાઈ છે નસ તેથી તો નસ દબાવ કીધું તો દબાવે કોણ? આપણે થોડા દબાવ જવાનું. હા મણકા નબળા પડે એટલે મણકા દબાય દબાય ને નસ દબાય. હા મણકાની વચ્ચેથી નસ દૂર કરે. પેન્સિલ અજય ફોન લેતો જાય. અજયનો ફોન લેતો જાય. ઘણો વિડીયો જેવો નીચે પગ રાખીને ફોન કરીને પૂછી લે. ફોન આવે જવાનું છે. ada switch ya Pak Kuper.
50 મિનિટ. ડોકમાં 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 બધે થઈ ગયું. બધી થઈ ગઈ.